હેલો એવરીવન, આ વિડીયોમાં આપણે લિસ્ટમાંથી એલિમેન્ટ રિમૂવલ માટેની બે મેથડ્સ જોઈશું. એમાંની એક છે પોપ મેથડ અને સેકન્ડ જે છે ધેટ ઇઝ રિમૂવ મેથડ. ઓકે, સૌથી પહેલા આપણે અહીંયા આપણી પાસે એક મોટું લિસ્ટ છે, એને પ્રિન્ટ કરીએ, રન કરીએ તો અહીંયા આપણે લિસ્ટ પ્રિન્ટ થયેલું બતાવે છે. હવે અહીંયા આપણે એક વાક્ય લખીએ એ ડોટ પોપ, કે તો એની ઇફેક્ટ શું આવશે તો કે લાસ્ટ એલિમેન્ટ જે છે એ પોપ આઉટ થઈ જશે, નીકળી જશે અને આપણને નવું લિસ્ટ મળશે. કે એલિમેન્ટ પરમેનન્ટલી નીકળી જશે પછી રિકવરેબલ નથી, કારણ કે મેઇન લિસ્ટમાં ચેન્જીસ આવે છે બીકોઝ ધીસ ઇઝ અ મેથડ. કે ફંક્શન નથી તો એ કોપી આપણને નહીં મળે, મેઇન જે લિસ્ટ છે ડેટા જે છે એમાં જ મોડિફિકેશન થાય છે. ઓકે, આ જ વસ્તુ તમે બે વખત રન કરો તો બે એલિમેન્ટ એ રીતે તમને રિમૂવ કરીને આપશે, પાઇનેપલ પણ રિમૂવ થઈ જશે. ઓકે, હવે પર્ટિક્યુલર ઇન્ડેક્સ આપણે આપીએ, આમાં હું અહીંયા 0 આપું છું તો બનાના આપણે રિમૂવ કરવું હોય તો એને આપણે કાઢી શકીએ છીએ. તો બનાના જે છે એ રિમૂવ થઈ જાય છે, એપલથી ડિસ્પ્લે થવાનું બધું ચાલુ થશે. આપણે ખાલી એક જ વાક્ય રાખીએ તો સમજવું ઈઝી પડશે. આ ઓરિજિનલ ડેટા હતો, ઓકે, એમાંથી ફક્ત બનાના રિમૂવ થઈને એપલ, સ્ટ્રોબેરી, ઓરેન્જ, મેંગો, પાઇનેપલ અને કીવી બાકીના 6 એલિમેન્ટ પ્રિન્ટ થાય છે. ઓકે, શું કામ તો કે અહીંયા આપણે ઇન્ડેક્સ આપીએ પોપિંગની મેથડ વખતે તો એ પર્ટિક્યુલર ઇન્ડેક્સ રિમૂવ કરશે. એની બદલે અહીંયા આપણે 1 આપીએ છીએ તો સેકન્ડ એલિમેન્ટ રિમૂવ કરશે, ઇટ ઇઝ એપલ. તો બનાના પછી એપલ નથી, સ્ટ્રોબેરી, ઓરેન્જ, મેંગો અને પાઇનેપલ, કીવી એ આપણને ડિસ્પ્લે થયેલું બતાવે છે. ઓકે, તો આ પોપ મેથડ થઈ. હવે સેકન્ડ જે છે ધેટ ઇઝ રિમૂવ મેથડ. ઓકે, રિમૂવ મેથડ જે છે એને પેરામીટરમાં આપણે કોઈ એલિમેન્ટનું નામ આપવું પડશે. અહીંયા આપણે ઓરેન્જ આપીએ. ઓકે, તો ઓરેન્જ એને ઇનપુટમાં આપીએ અને આપણો પ્રોગ્રામ રન કરીએ. ઓકે, તો ઓરેન્જ એલિમેન્ટ આપણા નવા લિસ્ટમાંથી રિમૂવ થયેલો હશે. ઓરિજિનલ લિસ્ટ છે એમાં ઓરેન્જ એલિમેન્ટ છે અહીંયા ચોથી જગ્યાએ છે સ્ટ્રોબેરી પછી, અને અત્યારે જે આઉટપુટ છે સ્ટ્રોબેરી પછી સીધું મેંગો છે, પાઇનેપલ અને કીવી 6 એલિમેન્ટ છે અત્યારે. તો રિમૂવ મેથડ જે છે એ પેરામીટર એક્સેપ્ટ કરશે. ઓકે, અને એ તમે જે પેરામીટર આપશો એ પેરામીટર વાળો જે મેમ્બર જે છે એને રિમૂવ કરશે. સપોઝ ઓરેન્જ જે છે એકથી વધુ વખત આવતો હોય, અહીંયા લાસ્ટમાં હું ઓરેન્જ રાખું છું અને આને રન કરું હું તો એક ઓરેન્જ રિમૂવ થાય છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. વચ્ચે જે ઓરેન્જ આવતો હતો એ રિમૂવ થાય છે, લાસ્ટ વાળો ઓરેન્જ રહી જશે. તો તમારે લાસ્ટ વાળો ઓરેન્જ પણ જો રિમૂવ કરવો હોય તો ફરીથી લાસ્ટ વાળો ઓરેન્જ એક વખત ચેક કરવાનો એ એલિમેન્ટ છે કે નહીં, જો હોય મેમ્બરશિપ ઓપરેટરથી ચેક કરવાનો, અને જો હોય તો ફરીથી રિમૂવ વાળી મેથડ રન કરવાની. તો જ્યાં સુધી ઓરેન્જ બધા પૂરા ના થઈ જાય ત્યાં સુધી તમારે રિમૂવ કરવા પડે. તો રિમૂવ ફંક્શન અને પોપ ફંક્શન બંને અલગ રીતે કાર્ય કરે છે, એ વસ્તુ આપણે આજે જોઈ. રિમૂવ ફંક્શન જે છે એને તમારે એલિમેન્ટ આપવો પડે છે, એ પર્ટિક્યુલર એલિમેન્ટ પહેલી વખત જ્યાં આવશે ત્યાંથી એને રિમૂવ કરી દેશે એક વખત, બધા ઓકરન્સીસ એના રિમૂવ થશે નહીં. ઓકે, હવે પોપ મેથડ જે છે એ નોર્મલી લાસ્ટ એલિમેન્ટ કાઢી નાખશે. ઓકે, અને એને તમે કોઈ ઇન્ડેક્સ આપો તો પર્ટિક્યુલર ઇન્ડેક્સ વાળો એલિમેન્ટ પણ એ રિમૂવ કરી આપે છે. તો આ રીતે તમે એલિમેન્ટ જે છે લિસ્ટમાંથી રિમૂવ કરી શકો છો કે કાઢી શકો છો આ બંને મેથડ્સથી.